અમદાવાદમાં પ્લાસ્ટિક વેસ્ટના નિકાલ માટે મશીન મુકાયું છે. વસ્ત્રાપુર તળાવ પાસે આ મશીન મુકાયું છે. એ કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટી અંતર્ગત કોર્પોરેશનને ભેટમાં મશીન આપવામાં આવ્યું છે. કોર્પોરેશને આ મશીન વસ્ત્રાપુર ખાતે મૂક્યું છે. મશીનમાં પ્લાસ્ટિક બોટલ, પ્લાસ્ટિક બેગ જેવી વસ્તુઓ નાખવાથી ડિસ્કાઉન્ટ કૂપન મળે છે. વસ્ત્રાપુર ઉપરાંત આગામી દિવસમાં કાંકરિયા ખાતે પણ બીજું મશીન મૂકવામાં આવશે. તળાવ ખાતે છે તે પ્લાસ્ટિકના નિકાલ માટે છે તે એક મશીન મૂકવામાં આવ્યું છે. પીપીપી ધોરણે કોર્પોરેશન દ્વારા છે તે આ મશીન મૂકવામાં આવ્યું છે, જેમાં જે પ્લાસ્ટિકની જે બોટલ છે અને જે વેસ્ટ જે પોલિથીન છે તે મશીનમાં નાખવાથી છે તે ડિસ્કાઉન્ટ કૂપન મેળવી શકાય છે. તમે જોઈ શકો છો કે જે બોટલ છે તે બોટલ જે મશીનની અંદર છે તે નાખવામાં આવી છે. મશીન જ્યારે જે બોટલ છે તે બોટલ અંદર લેશે અને જે મોબાઈલ નંબર છે તે મોબાઈલ નંબર નાખવાનો હોય છે. મોબાઈલ નંબર નાખ્યા બાદ જે છે તે કૂપન છે તે કૂપન અહીંયાથી છે તે જનરેટ થાય છે. તમે જોઈ શકો છો કે જે આ બોટલ છે તે બોટલ નાખવા માટે અહીંયા બોટલ માટે અહીંયા જે હોલ આપવામાં આવેલું છે, જે હોલમાં બોટલ નાખવામાં નાખવાથી છે અને અહીંયા છે તે પ્લાસ્ટિકની બેગ નાખવામાં આવે છે. ત્યારબાદ જે મશીન છે તે મશીનમાં તમારો જે મોબાઈલ નંબર છે તે મોબાઈલ નંબર એન્ટર કરવાનો હોય છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ જે કૂપન છે તે કૂપન માટેનું તમને અહીંયા ઓપ્શન આપવામાં આવશે કે તમારે શેની ડિસ્કાઉન્ટ કૂપન જોઈએ છે. ડિસ્કાઉન્ટ કયા વાતે જોઈએ છે તે સિલેક્ટ કર્યા બાદ છે તે કૂપન છે તે કૂપન તમને અહીંથી મળશે અને તમે ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. આમ જે પ્લાસ્ટિક છે, જે પ્લાસ્ટિકની પોલિથીન બેગ હોય કે પછી પ્લાસ્ટિકની બોટલ હોય તેનો નિકાલ થાય તે માટે આ પ્રકારની જે આયોજન છે તે પીપીપી ધોરણે કરવામાં આવ્યું છે. હાલ વસ્ત્રાપુર તળાવ પાસે આ મશીન મૂકવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં કાંકરિયા ખાતે પણ આ પ્રકારનું મશીન મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ મશીન કેટલું સફળ રહે છે. મેં વિરેન્દ્રસિંહ ભાટી સાથે જલગત્યારું જીએસટીવી અમદાવાદ.